You look at me like I'm crazy when I shut my feelings out. You look at me like I'm different, still you stay cause you feel something real. Get so lost in my moments, doesn't mean I don't need you. I fell in love with your color. દીકાને જાનું કરવું તો ઓકે તો હજી માથું તો આપણે ઓલાવ્યું નથી બેટું ઉડતા વેટ ચાનું કરવું છે મારી દીકાનું કે મીઠાની નાઈ નાઈ ડન થઈ ગઈ ઊભી રે બેટા આડો આવ્યો છો મમ્મા સામે જો Good. Cute. They kinda tell me what I'm thinking. I fell in love with the way we are and the way we lose it. There's something different about us and the reason why we stay. We fly around like paper planes. They never know where we will fall. Nobody can see us, still they wanna tear us apart. There's something different about the way we are. હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે જીવંતિકામાંનો મેં શુક્રવાર કર્યો છે, તો શુક્રવારે વિચાર્યું ચલો હું તમારા લોકોની હારે પણ મારો ડેઇલી વ્લોગ શેર કરી દઉં. આઈ રિયલી હોપ કે તમે જ્યારે પણ મારો આ વિડીયો જોવો ત્યારે તમને સારું લાગે, થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. તો બસ અત્યારે મેં કપડાં પહેરી લીધા છે, આખા રેડ કે મરૂન કે એવા જ પહેરવામાં આવતા હોય છે જ્યારે જીવંતિકામાંનું આપણે વ્રત કરીએ ત્યારે. તમે લોકો કરો છો કે નહીં જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. અને બસ તો હવે અમે રસોઈ બનાવી લીધી છે. આજે મમ્મી મારા માટે ફાડા લાપસી બનાવી છે, કારણ કે ત્યારે આપણે ખાવાનું પણ ભાખરી કે લાપસી કે એવું જ કંઈક હોય છે, એટલે મમ્મીએ પણ બનાવી લીધું છે અને મારે વાર્તાને એવું વાંચવાનું બાકી છે. તો બસ હવે થોડીક તૈયાર થઈશ અને પછી હું વાર્તાને એવું વાંચીશ. અને પછી અહીંયા અમારી સોસાયટીમાં આજે હળદી કુમકુમ ને વરાલક્ષ્મીનું વ્રત છે, તો બધાએ એની પૂજા પણ રાખી છે, તો અમારે ત્યાં પણ જવાનું છે. તો એ લોકો કેવી રીતના સેલિબ્રેટ કરતા હોય છે એ પણ હું તમારા લોકોની હારે આજે આ વિડીયોમાં શેર કરીશ. જરૂરથી ને લાઈક કરજો. તો આજે હું તમને પહેલી વખત મારા પાડોશીના ઘરે હું તમને લઈ જવાની છું, તો એના માટે જરૂરથી એક લાઈક દેજો. અને તમને લોકોની પૂજા કેવી લાગે છે એ જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. તો બસ અત્યારે હું બહાર ઊભી હતી અને અમારું બેબી આવી ગયું છે. એ બેટું તું તૈયાર થઈ ગઈ બેટા? ઓકે, હવે આપણે કોના ઘરે જવાનું છે? કોના ઘરે જવાનું છે? આદરિત ઘરે. વાવ. પછી મેં શું થાય, નેલ પોલિશ તો દેખાડ. વાવ, કેવા સરસ, કેવા કલર છે ઈ? ચેરી કલર છે. અરે વાહ. ચાલો. અચ્છા, હેર કોમ કરવાના બાકી છે ને હજી આપણે બેટા? હજી આપણે વાર્તા વાંચવાની છે. વાર્તા કેમ વાંચવાની હોય? હાથમાં શું રાખવાનું? આમ. એમ? ચાલો, આપણે વાર્તા વાંચવી છે ને? ઓકે, ચલો પછી મમ્માએ તૈયાર થઈ જાય પછી આપણે આદરિતના ઘરે જવાનું છે. ઓકે ઓકે બેબી. Cup after cup. Yeah, it's just the way we do. અત્યારે હવે રેડી પણ થઈ ગઈ છું ને હવે અમે વાંચશું વાર્તા. તો બસ આજે મેં થોડુંક મારો લુક ચેન્જ કર્યો છે. કેવો લાગે જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. હા બેટા, શું થયું? મમ્મા કેવી લાગે છે? મમ્મા કેવી લાગે છે? બોલો મીશુ. નાઈસ. You like mama? Yeah, you love mama. Love. Love mama. Madiko.
ચલો હાલો ભાઈ બેટા જે જે કરી લે. ઓકે ચલો મંત્ર બોલો. દીવો ચાલુ કર્યો ને કયો મંત્ર બોલવાનો દેવા? દીપ જ્યોતિ પરબ્રહ્મા દીપ જ્યોતિ જનાતન શું કરો તું કલ્યાણ આરોગ્ય સુખ સંપદા. મેં શું રાઈટ હેન્ડમાં પકડ્યા છે ને તે? ઓકે નો એને નથી પકડ્યા બેટા આ સાઈડ શિફ્ટ કરો. આ સાઈડ હેન્ડમાં પકડવાનું. ઓકે એમાં રાખવાનો બેટા. રાઈટ હેન્ડમાં હોય. ઓકે બેટા હવે જોઈ નાખ્યા તમે કંઈ વાંધો નહીં. ચાલો છોકરાઓને આમ રાખી દે. ઓકે હવે મમ્મા વાત સ્ટોરી સરસ છે, તું સાંભળજે પછી મને કહેજે. ઓકે. પ્રાચીન કાળની આ વાત છે. સુશીલકુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ હતા, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીના મનમાં વિચાર આવ્યો કે તેણે દાયણને લાલચ આવી તરત જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. લક્ષ્મીની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી તરત જ જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યા. પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાણીનો પુત્ર અવતર્યો છે. આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવવા લાગ્યું. જ્યારે આ બાજુ બાળકની માં બ્રાહ્મણી બિચારી પુત્ર ગુમ થતાં આંસુ સારવા લાગી. પુત્ર વિયોગથી રડવા લાગી. ત્યાર પછી તેણે પતિની આજ્ઞા લઈ જીવંતિકા વ્રત કરવા માંડ્યું. આ વ્રતની પ્રસન્ન થઈ માં જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું. સમય જતાં બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદીએ બેઠો અને વ્યવસ્થિત રીતે રાજ્ય કરવા માંડ્યું. થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો. રસ્તામાં તેણે એક વાણિયાને ત્યાં રાત રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે છે. 6 દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા. ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. તો અમે લોકો અત્યારે બસ હવે નીકળી ગયા છીએ જવા માટે. તો અહીંયા મીશા છે, હું છું અને મમ્મી ને દેવાંશભાઈ આગળ ચાલી રહ્યા છે. તમે લોકોએ હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં તો જરૂરથી તમે લોકો મને ફોલો કરજો. ચલો બેટા, કોના ઘરે જાય છે મીશુ? અચ્છા, આદિત્યના ઘરે. ઓકે. ચલો હેલો, ચલો દેવાંશ, જાઓ બેટા. Come on, Misha. નમસ્તે આંટીજી. ઓ કોણ છે? તો અમે લોકો અત્યારે દર્શન કરીને આવી ગયા. એ લોકો એકચ્યુઅલી આપણને ચાંદલો કરે અને પ્રસાદ ને એવું બધું દેતા હોય છે. જોઈ શકો છો તમે. 2 જગ્યાએ આજે હતા. તો એમાં એક જગ્યાએ મમ્મીને એ લોકો પણ બધા આવ્યા હતા અને એક જગ્યાએ હું એકલી જ હમણાં ગઈ હતી. તો અહીંયા પ્રસાદ ને એ છે અને મીશા એન્જોય કરી રહી છે. હે ને બેટું? યમી યમી છે. You look at me like I'm crazy when I shut my feelings out. You look at me like I'm different, still you stay cause you feel something real.
real. Get so lost in my moments. Doesn't mean I don't need you. સો જમવાનું ને બધું થઈ ગયું અને આજે મેં લાપસી ખાધી. તમે લોકોએ શું લંચમાં કર્યું હતું જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. અને તમને લોકોને મારા પ્લાન્ટ બહુ ગમે છે એટલે ચલો હું શેર કરી દઉં. આ છે પીસ લીલી છે એટલે મેં આની પહેલાં તમને એક વખત કીધું હતું આવી રીતના એના ફ્લાવર જે આવે ને થોડું ગ્રીનિશ ટાઈપ થવા માંડે એટલે જ્યારે આવે ને ત્યારે એકદમ વ્હાઈટ હોય. તમે જોઈ શકો છો અહીંયા એકદમ વ્હાઈટ છે અને જેમ જેમ એનો ટાઈમ થતો જાય ને એમ તે ગ્રીન કલરનું થવા માંડી જાય. આખું ગ્રીન થઈ જાય ને પછી આપણે એને કટ કરી નાખવાનું હોય છે. આ છે પીસ લીલી. પછી અહીંયા છે મની પ્લાન્ટનું મેં કટ કરીને એને પણ ગ્રો કર્યું છે. તો આ એ છે. પાછળ પણ પીસ લીલી જ છે. તો અને અહીંયા છે આ તો બધાના ઘરે હોય જ છે. તમે મને નામ દઈ શકો. Different about us. There's something different about us. તો બસ હું અત્યારે ઉપર આવી અને અત્યારે બચ્ચા પાર્ટી છે બીજા રૂમમાં. દેખાડું તમને. એકદમ આપણા ટ્રેડિશનલ ઇન્ડિયન માહોલ છે અત્યારે. સૂવા માટે બધા રેડી થઈ ગયા છે. બધા ભેગા થાય ને ત્યારે આવી રીતના સૂવાની કંઈક મજા જ અલગ હોય છે. એક બાજુ દેવાંશ છે, મીશા, તો બેની વચમાં હું સૂવું એકચ્યુઅલમાં. એટલે બે શાંતિથી સૂઈ જાય ને તરી સૂવે નહીં. તો આ મીશાના રૂમને અત્યારે અમે આવી રીતના બનાવી દીધો છે બધાને સૂવા માટે. કોણે કમ્ફર્ટર પાથરો? દેયાંશે પાથરો. પછી મીશાએ હેલ્પ કરી હતી. ચલો મમ્મા પણ એની સાલ લઈને આવે. ઓકે તો હું આવી હતી મારી સાલ લેવા માટે. હવે છોકરાઓને અત્યારે વચમાં સૂઈ જઈશ એટલે બે આરામથી સૂઈ જશે. હવે અચ્છા એવું કરે. મીશુ સૂઈ જઈશ ને તું ત્યાં દેવાંશની બાજુમાં સૂઈશ ને કે મમ્મા વચ્ચે સૂવે તું અહીંયા સૂઈશ? મમ્મા ત્યાં? ઓકે દેવાંશ તું સૂઈ જઈશ ને? મને બ્લુ પીલો જોઈએ છે અનિજા. તો અત્યારે બસ સાંજના વાગ્યા છે 6:45 અને હવે કરશું બસ થોડીક વાર રહીને પૂજા દીવાબત્તી અત્યારે જે કરશું. અને અત્યારે તમને લાગશે જાણે રાત થઈ ગઈ છે કારણ કે ખૂબ જ અત્યારે વરસાદ ગાજવી જ્યારે આવી રહ્યો છે. તો અત્યારે તો ખૂબ જ વીજળી થાય છે. તો શ્યોર હવે વરસાદ ફટાફટ હમણાં ચાલુ થવાનો જ છે. તમે જોઈ શકો છો ને. તો અધરવાઇઝ અત્યારે તો ફૂલ તડકો હોય આવા ટાઈમે. તો બસ આજનો વિડીયો આટલો જ રાખીશું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો ગમ્યો હશે. તો થોડો પણ તમને લોકોને ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ઝડપથી મને ત્યાં પણ ફોલો કરી દેજો. અને કાંઈ પણ તમને ક્વેરી હોય તો જરૂર ત્યાં લોકો તમે મને મેસેજ કરજો કે જેથી તમને પણ હું તરત હંમેશા ત્યાં જવાબ તો દેતી જોઉં છું. ચલો હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયો નિહારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.